Hello kids, I hope that you all are doing great. Now, this is the third session of English, poem 1, that is The Rainbow. Okay, now આપણે લોકો સૌથી પહેલા previous session નું recap કરી લેશું. Right, what did we learn in the first two sessions? In the first session, we learned vocabulary words. આપણે લોકોએ first session માં vocabulary words learn કર્યા. Why do we need to learn vocabulary? એ બધાને ખબર છે હવે. Everybody is familiar to why we are supposed to learn vocabulary words. Okay, so આપણને easily સમજાઈ જાય બધું. It helps us understand the poem. એટલા માટે poem હોય or chapter, તમે લોકો new words થી familiar થાવ, તમને એનો meaning સમજાઈ જાય, and you can also use it while you speak. ઓકે, ન્યૂ વર્ડ્સ તમે લર્ન કરો છો તો તમે લોકો એ ક્યાંય પણ બોલો છો ઇંગ્લિશ તો યુ કેન ઓલ્સો યુઝ ધોઝ વર્ડ્સ, રાઈટ? સો ફોર દેટ vocabulary words are really helpful. Okay, next thing we did was the poem explanation. In the second session આપણે લોકોએ poem explanation કર્યું. Okay, now you understood the poem, તમે લોકોએ reading portion solve કર્યો. Okay, so it helps to get a general idea about the poem. Okay, તમને લોકોને એનાથી general idea learn થાય છે poem નો, right? Now, હવે in this session, that is in this third session of our poem 1, that is The Rainbow, આપણે લોકો એના question answers learn કરશું. Right, now question answers તમને લોકોને કેટલું સમજાણું છે પોએમમાં એ હેલ્પ કરે છે. Right, so let's get started with the question answers of poem 1, that is The Rainbow. Okay, so now we are going to start with the answer the following questions. Okay, હવે આપણે લોકો question answers થી start કરશું. So let's start with the first question. What does the speaker find to be prettier than sailing boats and ships? એમ કહે છે કે જે સ્પીકર છે એને સેલિંગ બોટ્સ અને શિપ્સ કરતાં વધારે પ્રિટી શું લાગે છે? લેટ્સ રિપીટ ધ ક્વેશ્ચન અગેન. What does the speaker find to be prettier than sailing boats and ships? એટલે કે સ્પીકરને સેલિંગ બોટ્સ અને શિપ્સ કરતાં શું પ્રિટી લાગે છે? રાઈટ, સો લેટ્સ લુક એટ ધ આન્સર. The speaker finds the floating clouds across the sky prettier than sailing boats and ships. આપણે લોકો જ્યારે પોએમ સમજતા હતા ત્યારે આપણે લોકોએ સમજ્યું કે જે સ્કાયમાં જે ફ્લોટિંગ ક્લાઉડ્સ છે, દેટ ઇઝ તમે લોકોએ નોટિસ કર્યું હશે કે જ્યારે when you look up at the sky, તમે લોકો જ્યારે સ્કાય તરફ જોવો છો ત્યારે ક્યારેક ક્યારેક ક્લાઉડ્સ મૂવ થતા હોય છે સ્લોલી. ઓકે, દે આર ફ્લોટિંગ, રાઈટ? સો એ સ્પીકરને પ્રિટી લાગે છે. શેનાથી પ્રિટી લાગે છે? તો કે જે વોટર પર બોટ્સ અને શિપ્સ સેલ કરતી હોય. ઇટ મીન્સ કે વોટર પર જે બોટ્સ અને શિપ્સ ચાલતી હોય છે, સેલ કરતી હોય છે, એના કરતાં સ્પીકરને જે સ્કાયમાં ફ્લોટિંગ ક્લાઉડ્સ હોય છે, ધ સ્લો મૂવમેન્ટ, રાઈટ? ફ્લોટ કરવું મતલબ કે એકદમ સ્લોલીથી જે સ્મૂધલી જે ક્લાઉડ્સ ફ્લોટ કરે છે ઇન ધી સ્કાય, એ સ્પીકરને વધારે પ્રિટી લાગે છે. રાઈટ, લેટ્સ લુક એટ ધી આન્સર અગેન. The speaker finds the floating clouds across the sky prettier than sailing boats and ships. જે ક્લાઉડ્સ ફ્લોટ કરે છે સ્કાયમાં એ સ્પીકરને વધારે પ્રિટી લાગે છે. ઓકે, એ સ્પીકરને સૌથી વધારે પ્રિટી લાગે છે then those ships and boats sailing in the water. ઓકે, જે બોટ્સ અને શિપ્સ જે સેલ કરે છે એના કરતાં સ્પીકરને એટલે કે પોએટને જે ક્લાઉડ્સ ફ્લોટ કરે છે સ્કાયમાં એ વધારે પ્રિટી લાગે છે.
Let's move on to second one, that is B. What pretty things run across the rivers here on the earth? What pretty things run across the rivers here on the earth? એમ કે છે કે કયા એવા પ્રિટી થિંગ્સ છે જે આપણે અહીંયા અર્થ પર જોવા મળે છે, રાઈટ? Boats and ships run across the rivers here on the earth. હવે જેમ ક્લાઉડ્સ સેલ કરે છે સ્કાયમાં, એવી રીતે અર્થ પર કયા પ્રિટી થિંગ્સ છે? ઓકે, સો what is the answer to that? Boats and ships run across the rivers. જે રિવર્સ પર જે બોટ્સ અને શિપ્સ ચાલે છે એ અર્થ પર આપણને બહુ પ્રિટી લાગે છે. ઇટ ઇઝ અ રિયલી ગુડ વ્યૂ. તમે લોકો ક્યાંય પણ રિવર સાઈડ પણ ગયા હોય તો ત્યાં બોટ્સ અને શિપ્સ જે મૂવ થતા હોય, રાઈટ, સેલ કરતા હોય, આજુબાજુમાં યુ નોટિસ ગ્રીનરી એવરીવેર, વોટર, યુ નો, ઇટ ઇઝ અ નેચરલ બ્યુટી. આ શું કહેવાય છે આને? ઇટ ઇઝ રિયલી અ નેચરલ બ્યુટી, રાઈટ? વોટર, trees, then this boats and ships sailing across the rivers. It is really good to watch. It is, you know, worth watching. Worth watching એટલે કે જોવા લાયક હોય છે એ, and it is really pretty. આપણને એમ થાય કે આપણે આખો દિવસ અહીંયા જ બેઠા રહીએ and we just keep watching these things, you know, natural beauty. So let's repeat the answer once again. Boats and ships run across the rivers here on the earth. અર્થની જે બ્યુટી છે એમાં મેન્શન કરેલું છે કે બોટ્સ અને શિપ્સ જે સેલ કરે છે across the river are really pretty to watch. So I hope કે તમને લોકોને I hope કે તમને લોકોને A અને B આન્સર જે છે એ સમજાઈ ગયા હશે. Let's move on to the next ones. Okay, so now let's move on to number C. Okay, what does the rainbow seem to be making? એમ કહે છે કે રેઇનબો શું કરે છે? In the poem, rainbow નો પાર્ટ શું છે? Okay, let's move on to the answer. Rainbow seems to be making a path from earth to sky. Okay, આપણે જ્યારે પોએમ સમજતા હતા ત્યારે એમાં એવું હતું કે રેઇનબો છે એ અર્થથી હેવનનો એક રસ્તો છે. ઓકે, એન્ડ વેર ઇઝ હેવન? હેવન એટલે કે સ્વર્ગ. તો સ્વર્ગ ક્યાં છે? યસ, ઇટ ઇઝ ઇન ધી સ્કાય. ઓકે, સો રેઇનબો સીમ્સ ટુ બી મેકિંગ અ પાથ ફ્રોમ અર્થ ટુ સ્કાય. Rainbow seems to be making a path from earth to sky. એમ કહેવા માંગે છે કે રેઇનબો ઇઝ અ બ્યુટિફુલ થિંગ. ઓકે, રેઇનબો બહુ જ પ્રિટી હોય છે. ઇટ ઇઝ રિયલી બ્યુટિફુલ. ઓકે, તો રેઇનબો શું કરે છે? એ એક પાથ બનાવે છે ફ્રોમ અર્થ ટુ સ્કાય. ઓકે, ઇટ ઇઝ joining those two things. It is making a path from earth એટલે કે ધરતી પરથી આકાશ સુધીનો એ રસ્તો બનાવે છે. ઓકે, એવું પોએમમાં બતાવેલું છે and it is really pretty. હવે જ્યારે રેઇન આવે ત્યારે અત્યારે તમે લોકો તો જોતા જ હશો રેઇનબો, રાઈટ? સો નેક્સ્ટ ક્વેશ્ચનનો આન્સર તમારે લોકોએ તમારી જાતે જ લખવાનો છે. દીદી નોટબુકમાં તમને આન્સર લખીને મોકલશે, બટ પ્રિફરેબલ થિંગ ઇઝ, પ્રિફરેબલ એટલે કે તમને ઠીક લાગે એ આન્સર લખો, એ વધારે સારું રહેશે. ઓકે, આ બંને ક્વેશ્ચન આન્સર તમારે તમારી જાતે જ લખવાના છે. હું જે PDF મોકલીશ આ ક્વેશ્ચન આન્સરની, એમાં તો મેં તો લખેલા છે આન્સર, આઈ હેવ ઓલરેડી રિટન ડાઉન, બટ ધ પ્રિફરેબલ થિંગ ફોર યુ પીપલ ઇઝ કે તમે લોકો જે પોએમ સમજ્યા છો એના બેઝિસ પર તમારી જાતે આન્સર લખો. ક્વેશ્ચન નંબર D અને ક્વેશ્ચન નંબર E નો, દેટ વુડ બી ક્વાઇટ બેટર. ઓકે, સો લેટ્સ મૂવ ઓન ટુ ધીસ વન. Do you think rainbow is small or very big? બધાએ રેઇનબો જોયો હોય, રાઈટ? એવરીબડી હેઝ સીન રેઇનબો. સો ધ ક્વેશ્ચન ઇઝ આસ્કિંગ કે અકોર્ડિંગ ટુ યુ, એટલે કે તમે જે રેઇનબો જોયો છે એના પરથી તમને શું લાગે છે કે રેઇનબો નાનો હોય કે બહુ મોટો હોય?
ઇઝ ઇટ સ્મોલ ઓર વેરી બિગ? તો એ તમારે અહીંયા લખવાનું છે. ઇફ યુ થિંક કે યસ રેઇનબો નાનો હોય તો તમારે એવી રીતે આન્સર લખવાનો છે. એન્ડ ઇફ યુ થિંક દેટ ઓકે રેઇનબો ઇઝ રિયલી બિગ તો તમારે એ રીતે આન્સર લખવાનો છે. એન્ડ ટ્રાય રાઇટિંગ ધી આન્સર ઇન ઇંગ્લિશ. ઓકે, બધાને ગુજરાતીમાં તો બોલતા આવડશે જ કે ઓકે યસ રેઇનબો બહુ નાનો હોય છે, યસ રેઇનબો ઇઝ રિયલી બિગ, બટ ટ્રાય રાઇટિંગ આન્સર ઇન કરેક્ટ ફોર્મેશન ઇન ઇંગ્લિશ. ઓકે, ઇંગ્લિશમાં લખવાની ટ્રાય કરવાની છે. Do you think the speaker is an imaginative person? Why? Now what is imaginative? ઓકે, ઇમેજિનેટિવ ઇઝ કે જે તમે તમારી ખુદની ઇમેજિનેશનથી બધું કરો છો. તો અહીંયા એમ પૂછે છે તમારી ક્રિએટિવ થિંકિંગની સ્કિલ્સ એન્હાન્સ કરીને, એટલે કે એને યુઝ કરીને તમે કંઈ વિચારો છો, રાઈટ? સો અહીંયા શું પૂછ્યું છે કે તમને શું લાગે છે કે જેણે પોએમ લખી છે એ કોઈ ઇમેજિનેટિવ પર્સન છે કે રિયલ પર્સન છે? ઇમેજિનેટિવ પર્સન એટલે કે જે રિયલમાં એક્ઝિસ્ટ કરતું નથી, જે માણસ છે નહીં. ઇટ ઇઝ ઓલ્સો એન ઇમેજિનેટિવ થિંગ. ઓકે, એટલે એમ પૂછે છે કે તમને શું લાગે છે કે જે માણસે પોએમ લખી છે, જે પર્સને પોએમ લખી છે એ ઇમેજિનેટિવ છે એટલે કે એક્ઝિસ્ટ જ નથી કરતું, કે રિયલ પર્સન છે? અને કોઈ પણ આન્સર તમે લખો છો તો તમને શું કામ એ રિયલ ઓર તમને શું કામ એ ઇમેજિનેટિવ લાગે છે? ઓકે, એનો પણ આન્સર તમારે અહીંયા લખવાનો છે. બીકોઝ દેર આર ટુ ક્વેશ્ચન્સ, વન ઇઝ ધીસ વન એન્ડ અધર વન ઇઝ વાય. ઇફ યુ આન્સર, તમે લોકો એવું આન્સર કરો કે યસ ધ પર્સન હુ હેઝ રિટન ધી પોએમ ઇઝ એન ઇમેજિનેટિવ પર્સન, તો તમારે વાયનો આન્સર પણ લખવાનો થશે. દેટ યસ this person is an imaginative person. Why? Because the poem is also imaginary. It has some things which are not existing in real. આ તમારો આન્સર હોઈ શકે. બિકોઝ જે પર્સનની, જે માણસે પોએમ લખી છે એને પણ એટલી બધી રિયલ વસ્તુઓ મેન્શન નથી કરી પોએમમાં. લાઈક રેઇનબો ઇઝ બિલ્ડિંગ અ પાથ ફ્રોમ અર્થ ટુ સ્કાય. ઓકે, આ બી એક ઇમેજિનરી વસ્તુ થઈ. ફ્રોમ અર્થ ટુ હેવન, આ બી એક ઇમેજિનરી વસ્તુ થઈ. સો તમારા થિંકિંગ ઉપર, યુઝિંગ યોર ક્રિટિકલ થિંકિંગ સ્કિલ્સ, તમારે લોકોએ આન્સર કરવાનું છે. સો ધીસ વોઝ ઓલ અબાઉટ ધી ક્વેશ્ચન આન્સર પોર્શન. નાઉ વી વુડ બી મૂવિંગ ઓન ટુ ધી નેક્સ્ટ થિંગ. Okay, so now what we are supposed to do after question answers, આપણે લોકો language work કરવાના છે, which is given in your English textbook on page number 22. Okay, 22 પેજ નંબર પર તમારી જે ઇંગ્લિશની ટેક્સ્ટ બુક છે એમાં લેંગ્વેજ વર્ક બ્લુ બોક્સમાં આપેલું છે. રાઇટ બિલો ધી ક્વેશ્ચન આન્સર્સ. જે ક્વેશ્ચન આપ્યા છે બધા, આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ વાળો જે પોર્શન છે એની એક્ઝેક્ટ નીચે જ આ બ્લુ બોક્સ આપેલું છે. સો લેટ્સ સ્ટાર્ટ વિથ ધીસ. આમાં તમારે શું કરવાનું છે? સ્પીકર મેક્સ કમ્પેરિઝન્સ બિટવીન ડિફરન્ટ થિંગ્સ. પોએમમાં તમે જોયું છે કે સ્પીકર અલગ અલગ વસ્તુઓની કમ્પેરિઝન્સ કરે છે, રાઈટ? પિક ધ લાઇન વેર શી કમ્પેર્સ ધ ફોલોઈંગ. હવે આ ત્રણ તમને આપેલા છે, ધીસ 3. ઓકે, તમારે શું કરવાનું છે? તમારી પોએમ જે છે એ ઓપન રાખવાની છે એન્ડ બેક સાઈડ જ છે તમારી પોએમ, રાઈટ? સો તમારે શું કરવાનું છે? ધ ક્લાઉડ્સ ટુ બોટ્સ. હવે આ જે કમ્પેરિઝન છે એ પોએમમાં કઈ લાઈન આપેલી છે કે જે આની સાથે મેચ થાય છે? ઓકે, સો એ તમારે એવી રીતે સોલ્વ કરવાનું છે. ઓકે, સો લેટ્સ અન્ડરસ્ટેન્ડ ધી ફોલોઈંગ થિંગ્સ. Again, let's repeat the heading. The speaker makes comparisons between different things. Pick the line where she compares the following. Let's start with A. The clouds to boats. હવે આવી કઈ કમ્પેરિઝન પોએમમાં આપેલી છે? The clouds to boats. The line is, but clouds that sail across the sky. But clouds that sail across the sky. આ જે કમ્પેરિઝન છે, જે ક્લાઉડ્સ ટુ બોટ્સની છે, એ આ સેન્ટેન્સ પરથી જોવા મળી છે.
પોયમમાં. સો તમારે બ્લુ બોક્સમાં જ્યાં આ લખેલું છે અને અહીંયા બ્લેન્ક છે ત્યાં તમારે આ સેન્ટેન્સ લખવાનું છે. દીદી વિલ સેન્ડ યુ અ ફોટો ઓફ ધીસ બટ ટ્રાય ડુઈંગ ધીસ ઓન યોર ઓન. ડાયરેક્ટ કોપી કરવા કરતાં તમારી જાતે એક્સપ્લેનેશન હું સમજાવું છું ત્યારે ધ્યાન દઈને પછી બુક ખોલીને અને ત્યારે કરવાની ટ્રાય કરવાની છે તમારે. ઓકે, લેટ્સ મૂવ ઓન ટુ ધી નેક્સ્ટ વન. નંબર બી, ધ રેઇનબો ટુ અ બ્રિજ. આવી કઈ કમ્પેરિઝન પોએમમાં એક્ઝેક્ટલી આપેલી છે? ઓકે, ધ રેઇનબો ટુ અ બ્રિજ. But the bow that bridges heaven. But the bow that bridges heaven. જે અહીંયા આપેલું છે that is the rainbow to a bridge એ આ સેન્ટેન્સમાં કમ્પેરિઝન રિલેટ કરે છે. So you are supposed to write but the bow that bridges heaven in your textbook. Okay, let's move on to number C. The rainbow to a road. The rainbow to a road. So the thing is, and builds a road from earth to sky. And builds a road from earth to sky. આ એની કમ્પેરિઝન હતી. ઓકે, સો અહીંયા શું કહે છે? a rainbow to the rainbow to a road. ઓકે, રેઇનબોથી રોડ વાળું જેવું રિલેટ કરતું એવું સેન્ટેન્સ હોય તમારે પોયમમાંથી ગોતી અને લખવાનું છે અહીંયા. સો એ કયું મેચ કરે છે સેન્ટેન્સ? and builds a road from earth to sky. And builds a road from earth to sky. So these were the three sentences કે જે તમારી ટેક્સ્ટ બુકમાં રિલેટ કરે છે પોયમની અંદરથી. લેટ્સ રિપીટ ઇટ વન્સ અગેન. અહીંયા કમ્પેરિઝન્સની વાત છે કે આ જે સિમ્પલ સેન્ટેન્સીસ આપ્યા છે એ શું કહેવા માંગે છે એની વાત છે. ઓકે, the clouds to boats એ રિલેટ કરે છે but clouds that sail across the sky. But clouds that sail across the sky. The rainbow to a bridge but the bow that bridges heaven. આને રિલેટ કરે છે. but the bow that bridges heaven. Next one is the rainbow to a road and builds a road from earth to sky. And builds a road from earth to sky. So these were the three sentences જે number 1 માં આપેલા છે. This is number 1. Okay, let me correct it for you. This is number 1 of language work. આ નંબર 1 છે લેંગ્વેજ વર્કનો જ્યાં સ્પીકર કમ્પેરિઝન્સ કરે છે and you are supposed to solve and write it down in your textbook given on page number 22. Now language workમાં હજી એક પોર્શન પણ છે. So let's get to that second number. Okay kids, so now we are moving on to number 2 of language work. હવે આપણે લોકો પેજ નંબર 22 પર જે લેંગ્વેજ વર્ક આપ્યું છે એનો ફર્સ્ટ વન that is number 1 we already completed કે જ્યાં કમ્પેરિઝન્સ હતી. રાઈટ, એક્ચ્યુઅલ પોએમની સેન્ટેન્સીસની લાઇનની કમ્પેરિઝન્સ આપણે લોકોએ ફાઇન્ડ આઉટ કરવાની હતી. Now we are moving on to number 2 that is, let's see what it is. The words as dash as a dash are used for comparison. Okay, હવે as dash as a dash આવા વર્ડ્સ જે છે એ કમ્પેરિઝન માટે યુઝ થાય છે. Complete the following comparisons. અહીંયા તમને અમુક વર્ડ્સ આપેલા છે. અહીંયા તમને અમુક હિન્ટ્સ આપેલી છે. રાઈટ, અને તમારે ફાઇન્ડ આઉટ કરવાનું છે કે ફર્સ્ટ વન છે એમાં આ વર્ડ્સમાંથી કયું સ્યુટેબલ છે that you are supposed to mention in these blanks. Okay, so we are going to start with the A, as busy as a dash. As busy as a dash. Okay, હવે flower, does flower do any work? Flower continuously કઈ work કરતું હોય? No, so flower is cancelled. B, yes, what does bee do? Bee શું કરે? Honey bee.
ઓકે, ઇટ કન્ટિન્યુઅસલી સક્સ ધ નેક્ટર ફ્રોમ ધી ફ્લાવર્સ અને હની કલેક્ટ કરે, રાઈટ. એ હની કોમ્બમાં એટલે કે મધપૂડામાં એ ફ્લાવર્સમાંથી એ પેલું જ્યુસ કલેક્ટ કરી અને નેક્ટર એમાંથી હની કલેક્ટ કરી અને એના પોતાના હની કોમ્બમાં કલેક્ટ કરે. તો એ કન્ટિન્યુઅસલી બિઝી રહે, રાઈટ. ઇટ ઇઝ કન્ટિન્યુઅસલી બિઝી ઇન કલેક્ટિંગ હની. સો એવું કહેવાય છે as busy as a bee. ઓકે, સો અહીંયાથી આપણે આ કેન્સલ કરશું અને અહીંયા આપણે આ લખી નાખશું. ઓકે, નાઉ જે વર્ડ્સ તમે અહીંયા યુઝ કરતા જાવ એ તમારે અહીંયાથી કેન્સલ કરી નાખવાના, કટ કરી નાખવાના, એટલે એ બીજી વાર રિપીટ થાય નહીં. ઓકે, લેટ્સ મૂવ ઓન ટુ ધી નેક્સ્ટ વન. As good as dash. Flower? No. Feather? No. Night? I don't think so. That is the correct one. Gold? Yes. Who does not like gold? It is really good. Right. So, what we are supposed to write here? As good as gold. સો તમારી ટેક્સ્ટ બુકમાં તમારે આવી રીતે કટ કરીને લખતા જવાના છે. વોચ ધ વિડીયો જ્યારે આપણે આ સોલ્વ કરીએ છીએ એન્ડ દેન ઓપન યોર ટેક્સ્ટ બુક અને પછી જાતે સોલ્વ કરવાની ટ્રાય કરવાની છે. ઓકે, નાઉ ધીસ ઇઝ અ સિમ્પલ એન્ડ ઇઝી વન. આ બહુ સિમ્પલ અને ઇઝી છે. એઝ પ્રિટી એઝ અ ડેશ. વોટ ડુ યુ થિંક ઇઝ ધી આન્સર? વોટ ડુ યુ થિંક ઇઝ ધી આન્સર? પ્રિટી શું હોય? Flower, right? So khadi flower, and flower is really pretty, right? Who does not like flowers? Badhane flower game, they are really pretty. So as pretty as a flower. અહીંયા comparison કરી છે pretty ની, તો એની સાથે match થાય છે flower. અહીંયા good, તો એની સાથે match થાય છે gold. Busy, continuously it collects honey. So yes, this B is the correct one. Now, as dark as dash. દિવસના તો ડાર્ક હોતું નથી, right? So what is the correct answer? Dark ક્યારે હોય છે સૌથી dark? Yes. So as dark as night. So you are supposed to write night over here. Okay, now let's move on to the next one. As sweet as dash. હવે આમાં ઓપ્શન્સ આપ્યા છે, એમાંથી બે વર્ડ્સ બાકી રહ્યા છે. One is feather and one is honey. Feather, is it sweet? And do we have to do we eat feather? No. Feathers are the part of bird's body, right? A bird's ni body na part છે, and we do not eat feather. So as sweet as honey. Honey bee je honey collect કરે છે, it is really sweet. It is naturally sweet. Okay, so we would be writing honey over here. Okay, now only one is left. As light as a dash. Okay, હવે ફેધર તમે જોયું હશે કે એ પવનથી પણ ઉડી જાય છે, રાઈટ. થોડો પવન આવે તો બી ફેધર્સ ઉડી જાય છે, રાઈટ. સો ઇટ ઇઝ રિયલી લાઇટ ઇન વેઇટ. એનું બહુ વજન નથી હોતું, રાઈટ. સો એની કમ્પેરિઝન માટે કરેક્ટ વન ઇઝ ફેધર. So these were the comparisons that we made using as and a. As and a. As. Okay. So જ્યારે જરૂર પડે ત્યારે we use a. Okay. So now let's just have a quick recap about this thing. અહીંયા options આપેલા હતા, જે બી તમે use કરી લ્યો. Scratch it out once or cut it off once, એટલે કે એ next time પાછું use થઈ જાય નહીં. As busy as a bee, because bee hamesha continuously it keeps on collecting honey. As good as gold. Yes, it is really attractive and it is really good. As pretty as a flower. Flowers are really pretty, you know, they are really attractive. એટલે આપણે એમ લખીએ comparison માં as pretty as a flower. As dark as night.
રાત જેટલું અંધારું તો ઇટ ઇઝ નોટ પોસિબલ કે યુ ઓબ્ઝર્વ એની ટાઈમ. ઓકે, સો એઝ ડાર્ક એઝ નાઇટ. As sweet as honey. Honey જેટલું sweet, you know, honey is really sweet and it is naturally sweet. એમાં sugar નથી આપણે એડ કરતા, but it is really naturally sweet. ઓકે, ખાંડ આપણે એમાં એડ નથી કરતા, એના વગર જ નેચરલી જેટલું સ્વીટ હોય છે, એટલે સ્વીટની કમ્પેરિઝન હની સાથે થાય છે. As light as a feather. Okay, feather no weight નથી હોતો, it is really light in weight, it is really you know, પવન આવે તો પણ ઉડી જાય એ, right? So it is really light, એનો વજન નથી હોતો. So comparison શેની થાય છે? As light as a feather. This was all about number 2 of language work given on page number 22. So I hope કે તમને લોકોને આ સમજાઈ ગયું હશે અને તમારે આ તમારી ઇંગ્લિશની ટેક્સ્ટ બુકમાં સોલ્વ કરવાનું છે. Okay, so the third question that is given in language work of blue box on page number 22 is pick words from the poem that are related to nature. એટલે કે પોયમમાં જે નેચરલ બ્યુટીને રિલેટેડ વર્ડ્સ હોય એ તમારે ત્યાં નીચે આપેલી બ્લેન્ક્સમાં મેન્શન કરવાના છે. There are 4 blanks given, પણ આપણે લોકોએ 5 words લખવાના છે. Seas, it is naturally related. Clouds, it is a part of nature. Sky, yes, it is also a part of nature. Rivers, obviously, poemમાં given છે. And trees. So these are the words that are related to nature, એટલે કે natural beauty નો part છે, which you people are supposed to write down in your English textbook, page number 22, third point of language work. Okay, so I hope કે આજના દિવસમાં જેટલું બી આપણે લોકોએ લર્ન કર્યું તમને લોકોને સમજાઈ ગયું હશે. Okay. Okay students, so now let's recall what did we learn in this session number 3 of poem 1, that is the rainbow. First thing we did was the explanation of the question answers given in the poem. Okay, first thing આપણે લોકોએ જે લર્ન કર્યું એ હતું question answers that are given in the poem. Okay, next thing we did was a blue box that was given on page number 22 of your English textbook. એમાં આપણે point 1, 2 and 3. Okay, it was mostly about comparison અને last one જે હતું એ nature related things તમારે લોકોએ mention કરવાના હતા એ હતું. So we learned the following things over here. Okay, so this was all about today's session. I hope કે તમને સમજાઈ ગયું હશે. These 2 things, this question answers you are supposed to write down in your English CW. Yes, and this language work you are supposed to write down in your English textbook. એટલે language work blue box છે એ તમારે તમારી ઇંગ્લિશની ટેક્સ્ટ બુકમાં લખવાનું છે અને question answers છે તમારે તમારી ઇંગ્લિશની નોટબુકમાં મેન્શન કરવાના છે. Okay, so this is all about today's session. Until we meet the next time, bye, take care.